એ મજબૂત રાખું કેમ મન હૈયું રહે નહીં હાથમાં. પ્રેમની એક રચના સાંભળવી છે, તમને યાદ આવતી? ચારણ પુરુષને ચારણ કહેવાય, ચારણ સ્ત્રીને પણ ચારણ કહેવાય. ટૂંકમાં વાત કરી દઉં, પોતાનો દુકાળ ઉતારવા માટે જતા હતા. ચારણ પહેલા કહેતા આવેલો, તને મારા ગળાના સોગન છે હો, અહીંથી હલતી નહીં. આ અજાણ્યો મલક છે, હું તને ક્યાં ગોતી, હું હમણે દરબારને પુરહાવાળાને હમણે મળીને આવું. એમાં કહુંબો ઘણો લેવાઈ ગયો એટલે પોતે બેભાન થઈ ગયા. આ બાજુ એ ચારણ ઊભી ત્યાં પૂર આવ્યું એટલે પાણી ધીરે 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 સ્તર વધતું ગયું. એટલે ગામના માણસોએ આવીને કીધું કે હે ભાઈ, હે ચારણ, એ આમ ચડી જાય ને કર હમણાં આ ગોજારું પૂર તાણી જશે. એટલે ચારણ પાછું વેળા વગર એમ કીધું, મારો ચારણ છે એના ગળાના સોગન દઈને ગયો છે, કાંઈથી હલતી નહીં. એમ કીધું કે હમણે હું આવું છું. આમ કહીને એ ગયા. આવું અબ ઘડિયા, હવે મારા સ્વામીના સોગન તળા મને પગે નેવડ પડ્યા. હવે કદાચ કાળ શું, કાળના બાપને આવવું હોય તો ભલે આવી જાય, હું અહીંથી હલું નહીં. પૂરું એને તાણી ગયું. બીજે દિવસે આ ચારણનું ભાનમાં આવવાનું થયું. એટલે પોતે આવીને ત્યાં બોલાવે છે, ચારણ, હે ચારણ, ગોતે છે કે મળતી નથી. એટલે કોઈ ત્યાં માણસ હતો, એણે કીધું કે કાલ જે પૂરમાં તણાઈ ગઈ એ ચારણની વાત છે. તો કે મારી ચારણ તણાઈ ગઈ? ઓહો, પ્રેમ કયો છો ને તમે. એ પ્રેમમાં એ મગજ છટકી ગયું અને એને ગાયું, એ મજબૂત રાખું કેમ મન હૈયું રહે નહીં હાથમાં. મારી એ હતી સઘળું હતું મારું સુખ એની સાથમાં. હવે મજબૂર થઈ જીવવું રહ્યું, મને નેણે નિંદર ન આવતી. પાદર ગુમાવેલ પોર, હા મને યાદ ચારણ આવતી, વળી યાદ ચારણ આવતી. વૈશાખ માસે અંબ પાકે ન કંથ લાવે કેરિયું, નારી નીચોવે કંથ ઘોળે સુગંધ બની ઓલી શેરિયું. પીરસી રૂડા પકવાન ઈ મને ખંતથી ખવરાવતી. પાદર ગુમાવેલ પોર, હા મને યાદ ચારણ આવતી, વળી યાદ ચારણ આવતો, મને યાદ ચારણ આવતો.